हरिओम स्टैंडर्ड 8 इंग्लिश 1 यूनिट 4 टेल मी वाई मने कहो केम बराबर पाठ नु नाम छे टेल मी वाई एमा आपणे જોઈએ એક્ટિવિટી 1 એક પિક્ચર આપેલું છે વૃક્ષ નું છે તો જુઓ એ ક્યારે હેપી હોય છે ક્યારે શેડ હોય છે ક્યારે એંગ્રી હોય છે તેના વિશે નું અહીંયા સરસ મજાનું પિક્ચર છે સી ધ પિક્ચર એન્ડ સિલેક્ટ ધ આન્સર Why is it happy? તે શું કામને ખુશ થાય છે તો અહીંયા ઓપ્શન આપેલા છે બીકોઝ ઇટ ઇઝ રેનિંગ વરસાદના કારણે ઇટ હેઝ નો લીવ્સ તેને પાન ન હોય ત્યારે અથવા તો બીકોઝ ચિલ્ડ્રન આર પ્લેઇંગ અરાઉન્ડ ઇટ કે બાળકો છે તેની આસપાસ રમે છે તમને પિક્ચરમાં દેખાય છે કે બાળકો છે તેના થડને હિંચકો બનાવીને હિંચકા ખાય છે આજુબાજુમાં સરસ મંદિર બનાવીને છોકરાઓ રમે છે તો તેને લીધે તે ખુશ થાય છે તો અહીંયા શું આવશે બીકોઝ ચિલ્ડ્રન આર પ્લેઇંગ અરાઉન્ડ તેની આસપાસ બાળકો છે તે રમે છે રમી રહ્યા છે એટલે ટ્રી છે તે ખુશ છે બીજું છે વાય ઇઝ ઇટ શેડ તે શું કામેને શેડ દુઃખી છે તો કે બીકોઝ પીપલ વોન્ટ ટુ વોટર ઇટ બીકોઝ સમ પીપલ વોન્ટ ટુ કટ ઇટ બીકોઝ ચિલ્ડ્રન લાઈક ઇટ તો એમાંથી શું આવશે તો આપણને ખ્યાલ છે કે ઓપ્શન બી આવે કે ઘણા લોકો અમુક લોકો છે તે શું કરે છે તો કે વૃક્ષને કાપી નાખે છે એટલે તે શેડ છે બરાબર ત્રીજા નંબરનું છે વાય ઇઝ ઇટ એંગ્રી તે શું કામ એને ગુસ્સે થાય છે બીકોઝ ચિલ્ડ્રન લાઈક ઇટ બાળકો તેને પસંદ કરે છે તો કે ના એટલે એંગ્રી નથી થતું બીકોઝ ચિલ્ડ્રન થ્રો સ્ટોન એટ ઇટ અને લાસ્ટ છે બીકોઝ ઇટ હેઝ નો લીવ્સ તો શું થાય છે તો કે જ્યારે બાળકો છે તેને પથ્થર મારે છે ત્યારે તે એંગ્રી ગુસ્સે થાય છે જુઓ વૃક્ષ પણ એક સજીવ જ છે નિર્જીવ નથી બરાબર છે એટલે એને આપણે કટ કરીએ કાપી નાખીએ અથવા એને સ્ટોન મારીએ પથ્થર મારીએ તો એને પણ દુઃખ થતું જ હોય છે તો અહીંયા છે બીકોઝ ચિલ્ડ્રન થ્રો સ્ટોન એટ ઇટ હવે આપણે જોઈએ એક્ટિવિટી 2 એક્ટિવિટી 2 છે સી ધ પિક્ચર એન્ડ કમ્પ્લીટ ધ ડાયલોગ અહીંયા છે વૃંદાઝ બર્થડે વૃંદા નામની છોકરીનો બર્થડે છે સી વોઝ ઇન ટીયર અને એ દિવસે તે રડે છે શું કામેને તો અહીંયા તેને બધા ફ્રેન્ડના નામ આપ્યા છે કરણ બિનિતા વિરલ પાયલ અંજુ નરેશ લીલા અમિત હવે એ બધા શું તે કહે છે શું કામ એને એ લોકો તો કે કરણ એમ કહે છે કે વોઝ હેડ અપ ઇન ટ્રાફિક તે ટ્રાફિકમાં રોકાઈ ગયો હતો એટલે એને લેટ થાય છે બિનિતા શું કહે છે તો કે વોઝ કન્ફ્યુઝ ઇન સિલેક્ટિંગ અ ગિફ્ટ ઓફ વૃંદા વૃંદા માટે હું કયું ગિફ્ટ લઉં એના માટે તે કન્ફ્યુઝમાં હતી મૂંઝવણમાં હતી વિરલ શું કહે છે વોઝ ક્વોરલિંગ વિથ હિઝ હર સિસ્ટર તેની બેન સાથે ઝઘડો કરી રહ્યો હતો પાયલ વોઝ સ્લીપિંગ શી ફોરગોટ પાયલ છે તે ઊંઘી ગઈ હતી એટલે તે ભૂલી ગઈ હતી પછી છે અંજુ શું કહે છે સી ગોટ કન્ફ્યુઝ ઇન સિલેક્ટિંગ ડ્રેસ વિચ સી વોન્ટેડ ટુ વેર તે કન્ફ્યુઝ હતી કે તે કયો ડ્રેસ છે તેને જે ઈચ્છ્યો હતો તે કયો ડ્રેસ તે પહેરે પછી છે નરેશ તે બોસ ગેવ હિમ મોર વર્ક નરેશ એમ કહે છે કે બોસ એટલે કે તેના સરે તેને ઘણું બધું કામ આપી દીધું હતું લીલા સેઝ ફેલ ઈ મૂડ હર ડ્રેસ ગોટ સોલિડ અમિત ટ્રેન બોઝ લેટ બરોબર તો આ બધા જે બધા લોકો બોલે છે હવે અહીંયા એક એનો ડાયલોગ આપેલો છે વાય આર ધે લેટ તે બધા શું કામ એને લેટ થયા હતા તો અહીંયા આપણે જે આપેલું છે તેમ લખવાનું છે ટુડે ઇઝ વૃંદાઝ બર્થડે આજે વૃંદાનો બર્થડે છે સી ઇન્વાઇટેડ ઓલ હર ફ્રેન્ડ તેને બધા તેના મિત્રોને ઇન્વાઇટ એટલે આમંત્રણ આપ્યું હતું ધ પાર્ટી બિગેન એટ 9 PM બટ વૃંદા વોઝ ઇન ટીયર્સ પાર્ટી છે તે 9 વાગે શરૂ થઈ ગઈ હતી પણ વૃંદા છે તેના આંખમાં આંસુ હતા તે રડી રહી હતી તો અહીંયા સ્પેલિંગ બનશે ઇન્વાઇટ
आमंत्रण पची छे पची नो स्पेलिंग बनशे Why was he in tears on such a good day? Suka means ava sara divse tena birthday na divse teni aankhma aansu hata. Because nobody was present in the party. Koi pan hajar rahyu nathu. Koi pan teni party ma hajar rahyu na hatu. At 9:15 बिनीता वॉक इन अ हरी 9:15 થઈ ત્યારે બિનીતા છે તે ફટાફટ ચાલીને આવે બિનીતા સે ઓ ડિયર આઈ એમ સોરી વૃંદા સે વેર વર યુ વાય આર યુ લેટ ટુડે એટ માય પાર્ટી તું કા મેને તું લેટ થઈ તું ક્યાં હતી બિનીતા સે ઓ આઈ વોઝ સો કન્ફ્યુઝ ઇન સિલેક્ટિંગ અ ગિફ્ટ ફોર યુ હું ખૂબ જ જે લખ્યું છે એ લખેલું છે બરોબર છે કે કન્ફ્યુઝ હતી કે પાર્ટીમાં ગિફ્ટ તને શું આપું રિંદા સે ઇટ્સ ઓકે ડિયર યુ આર માય બેસ્ટ ગિફ્ટ તું જ મારી બેસ્ટ ગિફ્ટ છે એટ 9:20 પાયલ કેમ હવે 9:20 થાય છે ત્યારે પાયલ આવે છે પાયલ આવી પાયલ સે આઈ એમ સોરી ડિયર ખાલી જગ્યા જે આપી છે એમાં લખવાનું રહેશે આપણે આઈ એમ સોરી ડિયર રિંદા સે વાય આર યુ સો લેટ બરોબર છે તો પાયલે શું લખ્યું છે એ તમારે લખવાનું રહેશે આઈ વોઝ સ્લીપિંગ આઈ વોઝ સ્લીપિંગ આઈ ફોરગોટ બોલે છે એટલે આઈનો ઉપયોગ થશે શીનો નહીં થાય બરોબર પાયલ બોલે છે કે હું સૂઈ ગઈ હતી અને હું ભૂલી ગઈ હતી એટલે આઈ વોઝ સ્લીપિંગ આઈ વોઝ આઈ ફોરગોટ સોરી વૃંદા સે ઓ આઈ એમ હેપી ધેટ યુ રિમેમ્બર બરોબર વૃંદા શું બોલશે કે આઈ એમ હેપી કે તને હું ખુશ થઈ કે દેટ યુ રિમેમ્બર કે તને યાદ રહ્યું એટ 9:30 વિરલ અરાઈવડ હવે 9:30 કોણ આવે છે તો કે વિરલ આવે છે વિયર શું સોરી વિરલ શું કહે છે ડિયર વૃંદા આઈ એમ સોરી બરાબર એ તો બધા જ્યારે પણ લેટ થઈ જાય છે તો એવી રીતે બોલે છે વૃંદા સે યુ હેવ કમ સો લેટ તું પણ ખૂબ જ મોડો આવ્યો હવે વિરલ શું કહે છે આઈ નો આઈ વોઝ ક્વોરેલિંગ વિથ માય હર નહીં પણ માય ક્વોરેલિંગ વિથ માય સિસ્ટર તો અહીંયા જુઓ એક ક્વોરલ એટલે ઝઘડો થાય બરાબર ક્વોરલ એટલે શું થાય ઝઘડો તો અહીંયા તમારે એ રીતે જે આપેલા છે એ બધા જ લખવાના રહેશે યુ હેવ સોરી વિંદા સે બટ આઈ એમ હેપી યુ કમ એટ 9:30 અમિત રી તો અમિત શું કહેશે ઓ માય ગોડ સોરી વિંદા સે આઈ થોટ યુ વિલ નોટ કમ મને એવું લાગ્યું કે તું નહીં આવી શકી પછી અમિત જે બોલે છે એ તમારે લખવાનું રહેશે તો એ હવે તમારે હોમવર્કમાં કમ્પ્લીટ કરવાનું રહેશે હવે આપણે જોઈએ એક્ટિવિટી 3 એક્ટિવિટી 3 એમાં શું આપ્યું છે રેન્જ ધ સેન્ટેન્સ એન્ડ મેક મીનિંગફુલ ડાયલોગ એટલે અહીંયા જે ડાયલોગ આપેલા છે તે આપણે ગોઠવવાના છે તો જુઓ અહીંયા છે ચાઇલ્ડ સે બીકોઝ આઈ વોન્ટ મેંગોઝ યુઝ સે વાય ડુ યુ વોન્ટ મી મેંગો સે વાય ડુ યુ વોન્ટ મી ચાઇલ્ડ સે બીકોઝ આઈ વોન્ટ ટુ મેક જ્યુસ ચાઇલ્ડ સે બીકોઝ યુ હેવ વિટામિન એ મેંગો ટ્રી સે વાય ડુ યુ કમ હિયર
विटामिन ए से व्हाई डू यू वांट मी, चाय से बिकॉज यू आर हेल्दी, मैंगो ट्री से सो टेक द मैंगो। तो अहीं हवे आपणे गोठवाना छे वाक्य, तो पहेलुं वाक्य कयुं बनशे? तो पहेलुं वाक्य बनशे कि बाळक छे ते क्यां जाय छे? मैंगो ट्री पासे। तो शुं आवशे? मैंगो ट्री बोले छे कि व्हाई डू यू कम हियर, बराबर छे? पहेलुं ए बनशे व्हाई डू यू कम हियर। तो बाळक शुं बोलशे कि कारण के मारे शुं जोईए छे? मैंगो जोईए छे। एटले पहेलुं जे बच्चे ए बनशे चाइल्ड से बिकॉज आई वॉन्ट मैंगो। જુઓ આ જે આપેલું છે વર્કશીટમાં પૂછાઈ શકે છે એક્ટિવિટી 3, બરાબર? એટલે ખાસ ધ્યાન રાખજો કે આપણે રીરેન્જ ફરીથી ગોઠવવાના વાક્યો હું ક્યારેક ક્યારેક આપું છું તો આ પૂછાઈ શકે છે। તો અહીંયા છે બીજું છે બીકોઝ આઈ વોન્ટ મેંગોઝ, પછી ત્રીજા નંબરનું છે કયું બનશે? મેંગોઝ સે વાય ડુ યુ વોન્ટ મી, તો શું કામ એને મને લેવા ઈચ્છે છે? બાળક સે બીકોઝ આઈ વોન્ટ ટુ મેક જ્યુસ, તે નીચેનું જ છે કે હું જ્યુસ બનાવવા માગું છું। પછી પાંચ નંબરનું હવે જ્યુસ બોલે છે, વાય ડુ યુ વોન્ટ મી, તો શું કામ એને મને લેવા માગે છે? જે મેંગોની અંદર જે રસ હોય છે તે, બરાબર? તો છઠ્ઠા નંબરનું બોલશે કારણ કે એમાં શું મળે છે, તો કે વિટામિન એ, બીકોઝ યુ હેવ વિટામિન એ। પછી છે સાત નંબરનું, હવે વિટામિન એ બોલે છે વાય ડુ યુ વોન્ટ મી, વિટામિન એ બોલે છે વાય ડુ યુ વોન્ટ મી, ચાઇલ્ડ સે એની નીચેનું બીકોઝ યુ આર હેલ્ધી। હવે એની નીચેનું જે છે એ આવશે, તો મેંગો ટ્રી સે સો ટેક ધ મેંગો, તો તું મેંગો કેરીઓ લઈ લે, બરાબર? તો અહીંયા આપણે એક્ટિવિટી 3 છે રીરેન્જ એ જોઈ। હવે છે એક્ટિવિટી 4, એક્ટિવિટી 4 છે રીડ ધ પેરેગ્રાફ। હવે જો અહીંયા એક સરસ પેરેગ્રાફ આપ્યો છે, એક્ટિવિટી 4 એ કાર્તિક કેમ ફ્રોમ સ્કૂલ, કયો કાર્ડ છે? કેમ વાળું છે એટલે કે ભૂતકાળ છે। હી વોઝ હેપી, કાર્તિક છે તે સ્કૂલે ગયો, તે ખૂબ ખુશ હતો। હી હેડ અ ટ્રોફી ઇન હિઝ હેન્ડ, તો તેના હાથમાં શું હતું? તો કે ટ્રોફી હતી। હી ગોટ ઇટ ફ્રોમ સ્કૂલ, દેર વોઝ સાયન્સ ફેર એટ સ્કૂલ, શું હતું સ્કૂલમાં? તો કે સાયન્સ ફેર, વિજ્ઞાન મેળો હતો। હી વોન ધ ટ્રોફી, તેણે તે ટ્રોફી જીત્યો। હી વોઝ ધ બેસ્ટ સ્પીકર એટ ધ ડિસ્ટ્રિક્ટ લેવલ એલોકેશન કોમ્પિટિશન બેઝ ઓન સાયન્સ દે। હી સોલ્ડ હિઝ ટ્રોફી ટુ હિઝ પેરેન્ટ્સ, દે કોંગ્રેચ્યુલેટેડ હિમ, હિઝ ગ્રેન્ડફાધર વોઝ પ્રાઉડ ઓફ હિમ બીકોઝ કાર્તિક ગોટ ફર્સ્ટ પ્રાઇઝ, કાર્તિક સિસ્ટર વોઝ હેપી બીકોઝ શી વોઝ શ્યોર અબાઉટ સેલિબ્રેશન પાર્ટી। તો તે ટ્રોફી જીતે છે સાયન્સ ફેરમાં ડિસ્ટ્રિક્ટ લેવલે, એટલે તે તેના પેરેન્ટ્સને ટ્રોફી છે તે બતાવે છે, એટલે તેના પેરેન્ટ્સ છે તેને શું કહે છે? અભિનંદન આપે છે, કોંગ્રેચ્યુલેશન કહે છે। તેના ગ્રેન્ડફાધર છે તે પણ પ્રાઉડ એટલે કે ગર્વ અનુભવે છે કાર્તિક જે ટ્રોફી જીતીને લાવ્યો, અને તેની સિસ્ટર છે તે શું કામ એને હેપી હતી? કારણ કે તેને ખબર છે કે સેલિબ્રેટ થશે પાર્ટીનું, બરાબર? એટલે તે પણ ખુશ હતી। તો અહીંયા પણ સ્પેલિંગ બને છે કે હરીફાઈ, એ પછીનો સ્પેલિંગ બનશે થોડાક મોટા સ્પેલિંગ છે પણ પાકા તો કરવાના રહેશે જ, અને બધાએ
ફરજિયાત તમારી બુકમાં ત્રણ ત્રણ વાર લખવાના રહેશે. જે લોકોએ મને બુક આપી હતી, પ્રેયલ છે, જાગૃતિ છે, પ્રિયાંશુ આઈ થિંક એ જ નામ છે, અને શ્રુતિ છે, એ બધાએ જેણે મને ચાર જણા અત્યાર સુધી બુક આપી છે, બરાબર છે, તો એ બધાએ જે બુક આપી છે બહુ જ સરસ એ લોકોએ લખ્યું છે, ખૂબ જ સરસ, એકદમ સરસ લખ્યું છે એ લોકોએ. ઇંગ્લિશ 1-2 બંને લખ્યું છે. ગ્રામર જે પણ હોય તે લખાવું છું એ બધું જ એ લોકો લખે છે, બધું લખે છે. પ્લસ ગુજરાતી ટુ ઇંગ્લિશ ટ્રાન્સલેશન છે, એસે છે, જ્યારે મેં હોમવર્કમાં તમને એસે કીધો હોય છે એ પણ એ લોકોએ લખેલા છે. ખૂબ સરસ રીતે એ લોકોની બુક ક્યારેક તમે કોઈ તમારી આજુબાજુમાં રહેતા હોય અને જોજો કે એ લોકોએ કઈ રીતે લખ્યું છે, તો એ લોકોએ ખૂબ સરસ લખ્યું છે. મેં ગુડ પણ આપ્યું છે, તો એ જ રીતે બધાએ કરવાનું છે. જે લોકો લખે છે એ જ રીતે બધા બીજા બધા જ વિદ્યાર્થીઓએ કરવાનું છે. અને મેં બુક મગાવી તો બસ ફક્ત ચાર જણાની બુક આવી છે, બાકીના લોકોએ હવે શું સમજવાનું. મારે બે વખતથી હું બુક મગાવું છું, બે વખતથી હું ઝૂમ મીટિંગમાં કહું છું કે બુક લઈને મારે બુક જોઈએ છે, તમારે તમે લખો છો શું કરો છો, મારે તમારી બુક જોઈએ છે. મેં નથી કીધું તમે એના માટે બુક બનાવો, બુક નથી બનાવી. તમારા ઘરે કોઈ તમારે જૂની બુક હોય, બરાબર છે, બુક બનાવો, તમારી ઈચ્છા, બનાવો હોય તો બનાવો, બાકી ના હોય તો ફરજિયાત નથી બુક બનાવવાની. તમારી ઘરે કોઈ જૂની બુક હોય તેમાં પણ તમે લખી શકો છો, જરૂરી નથી કે તમે નવી બુક લો, બરાબર છે. જેની ઈચ્છા બુક નવી લે એ પણ કાંઈ પ્રોબ્લેમ નથી, ના લે તો તમારા ઘરમાં કોઈ જૂની બુક હોય તો એ તમે બનાવો. પણ લખો અને મારે બુક જોઈએ છે, ફક્ત ચાર જણાની બુક આવી છે, 8મા ધોરણના સ્ટુડન્ટની, વધારે આવવી જોઈએ બુક. મારે તમારું હોમવર્ક ચેક કરવાનું છે કે કોણ કેટલું લખે છે, કોણ કેવું લખે છે, એ મારે જોવાનું છે, એટલે હું બુક મગાવું છું. સ્પેલિંગ લખાવું, સ્પેલિંગ લખ્યા છે વિદ્યાર્થીઓ જેણે જેની મેં બુક જોઈ છે, અને ત્રણ ત્રણ ચાર ચાર વખત સ્પેલિંગ લખ્યા છે, તો સ્પેલિંગ તમારે લખવાના છે. સ્પેલિંગ હું દર વખતે વર્કશીટમાં પૂછું છું, અને આ બધા જે હવે જે મોટા મોટા સ્પેલિંગ આવશે એ તો તમે 5-5 વાર લખશો તો પણ ચાલશે, કે જેથી કરીને તમને સ્પેલિંગ આવડી જાય. કયો છે કોમ્પિટિશન એટલે હરીફાઈ, કોંગ્રેચ્યુલેશન્સ એટલે અભિનંદન. એ પછીનો સ્પેલિંગ છે પ્રાઉડ. પ્રાઉડ એટલે શું થાય, ગર્વ, સેલિબ્રેટ. સેલિબ્રેટ એટલે કે ઉજવ. તો અહીંયા જે આપણે સ્પેલિંગ થયા એ તમારે લખવાના છે. તો કાર્તિક છે તે ખુશ હતો, બરાબર છે, તેના પેરેન્ટ્સ પણ ખુશ હતા, તેની સિસ્ટર ખુશ હતી, ગ્રેન્ડફાધર ખુશ હતા. હવે અહીંયા છે નાઉ રીડ એન્ડ અન્ડરસ્ટેન્ડ ધ ટેબલ, એક્શન અને રીઝન. અહીંયા આપ્યું છે કાર્તિક વોઝ હેપી, રીઝન શું હતું, કારણ શું હતું, જુઓ. રીઝન એટલે કે કારણ, તેનું કારણ શું હતું, શું કામ એને તે હેપી હતો, તો કે હી વોન ધ ટ્રોફી, બરાબર. એક્શન છે કાર્તિક વોન ધ ટ્રોફી, તેનું કારણ શું હતું, તેણે મેચ મતલબ ટ્રોફી જીતી, સોરી. તો હી વોઝ ધ બેસ્ટ સ્પીકર એટ ધ ડિસ્ટ્રિક્ટ લેવલ, તેને સારું સ્પીકર, સારો વક્તા હતો ડિસ્ટ્રિક્ટ લેવલનો, બરાબર છે. પછી છે હિઝ પેરેન્ટ્સ કોંગ્રેચ્યુલેટેડ હિમ, તેનું કારણ શું હતું, શું કામ એને કે તેના પેરેન્ટ્સે તેને કોંગ્રેચ્યુલેશન કીધા હતા, તો કે તેનું કારણ એ હતું કે તેણે ટ્રોફી જીતી હતી, હી વોન ધ ટ્રોફી. કાર્તિક સિસ્ટર વોઝ હેપી, કાર્તિકની સિસ્ટર છે તે પણ હેપી હતી. શું એનું કારણ હતું, તો કે તેને ખબર હતી કે શી વોઝ શ્યોર અબાઉટ સેલિબ્રેશન પાર્ટી, કે હવે એક સરસ મજાની પાર્ટી છે તે અમે લોકો ઉજવવાના હતા. કાર્તિક ગ્રેન્ડફાધર વોઝ પ્રાઉડ ઓફ હિમ, કાર્તિકના જે દાદા છે તે પણ ખૂબ ખુશ હતા, તેને ગર્વ થયો હતો. કારણ શું હતું, તો કે કાર્તિક ગોટ ધ ફર્સ્ટ પ્રાઇઝ, કાર્તિકે પહેલું ઇનામ જીત્યું હતું. તો અહીંયા હતું એક્શન અને રીઝન. હવે જોઈએ એક્ટિવિટી 4B. Thank you.
એક્ટિવિટી 4B અને હા જે લોકોએ મને બુક આપી છે ને આ વખતે હું દેતા મારે રહી ગયું છે ભૂલી ગઈ છું તો તેને નેક્સ્ટ વીક શ્યોર પાકું તેની બુક મળી જશે બરાબર. હવે છે રીડ ધ સ્ટોરી એક્ટિવિટી 4B એમાં છે ધ ફર્સ્ટ ફૂડ. ફર્સ્ટ ફ્રૂટ પહેલું ફળ. વન મોર્નિંગ અ કિંગ વેન્ટ અ હોર્સ બેક ટુ ધ કન્ટ્રી સાઇડ. હી કેમ ટુ ધ વિલેજ એન્ડ સો એન ઓલ્ડ મેન ઇન અ ફિલ્ડ. ધ ઓલ્ડ મેન વોઝ ડિગિંગ ધ અર્થ એન્ડ પ્લાન્ટિંગ મેંગો સેપ્લિંગ. હી વોઝ વર્કિંગ વેરી હાર્ડ. શું કહેવા માગે છે અહીંયા કે એક દિવસ રાજા છે તેના ઘોડા ઉપર સવાર કરીને તેની કન્ટ્રી સાઈડ દેશની આગળ જતા હતા ત્યાં તેણે શું જોયું તો કે એક વિલેજ આવ્યું. હી કેમ ટુ ધ વિલેજ તે ગામમાં ગયા ગામડામાં ગયા અને તેણે જોયું કે એક વૃદ્ધ માણસ છે તે તેના ખેતરમાં હતો અને તે શું કરી રહ્યો હતો તો કે ધ ઓલ્ડ મેન વોઝ ડિગિંગ. ડિગિંગ એટલે કે ખોદવું. ધ અર્થ પૃથ્વી એટલે કે ધરતીને ખોદી રહ્યો હતો અને એક મેંગો શેપલિંગ એટલે કે મેંગોના વૃક્ષને છોડને વાવી રહ્યો હતો. હી વોઝ વર્કિંગ વેરી હાર્ડ તે ખૂબ જ મહેનત કરી રહ્યો હતો જે તે કાર્ય કરતો હતો કે ધરતીને ખાડો ખોદી એની અંદર મેંગોનું જે છોડ છે તેને વાવતો હતો ખૂબ જ મહેનત કરતો હતો. કિંગ સે ગુડ મોર્નિંગ માય ફ્રેન્ડ વાય આર યુ પ્લાન્ટિંગ ધીસ સેપલિંગ. કિંગ એમ કહે છે રાજા એમ કહે છે કે ગુડ મોર્નિંગ સુપ્રભાત વાય આર યુ પ્લાન્ટિંગ ધીસ સેપલિંગ. તમે શું કામ એને આ છોડ છે તેને ઉગાડો છો. ઓલ્ડ મેન સે ધીસ સેપલિંગ વિલ બી બિગ ટ્રીસ ઇન 10 or 15 years. આ જે છોડ છે તે 10-15 વર્ષ પછી સરસ મોટું વૃક્ષ થશે. દે વિલ બેર ફ્રૂટ દેમ અને તેમાં ઘણા બધા ફ્રૂટ્સ છે મેંગો છે તે આવશે. કિંગ સે બટ યુ હેર ઓલ્ડ એન્ડ વીક સો યુ વિલ ડાય ઇન અ ફ્યુ યર્સ. તો શું કહે છે કે યુ આર તમે ખૂબ જ એમ કે વીક એટલે કે નબળા અને વૃદ્ધ છો તો જ્યારે આ થોડા વર્ષ પછી આ વૃક્ષ થશે ત્યારે તમે ડાય એટલે કે મરી જશો. યુ વિલ નોટ ઇટ દે ફ્રૂટ તમે આ ફ્રૂટ છે તે તમે ખાઈ શકશો નહીં. ઓલ્ડ મેન સે યુ આર રાઈટ આઈ વિલ નોટ ઇટ ધ ફ્રૂટ. હા મને ખબર છે કે હું આ ફ્રૂટ છે તે હું ખાઈ શકીશ નહીં. બટ આઈ એમ ડુઈંગ ધીસ ટુડે બીકોઝ અધર વિલ ઇટ ઇન એન્ડ દેર ફોર આઈ એમ હેપી. એટલે શું કહે છે આઈ એમ ડુઈંગ ધીસ ટુડે આજે હું કાર્ય કરું છું આજે બીકોઝ અધર વિલ હું તો નહીં ખાઈ શકું પણ હું જે કાર્ય કરું છું આજે હું કરું છું જે મહેનત કરું છું કારણ કે બીજા લોકો છે તે ફળને ખાઈને ખુશ થશે. કિંગ્સ એ આઈ એમ પ્લેસ વિથ યુ ઓલ્ડ મેન યુ લવડ પીપલ દેર ફોર યુ આર અ ગુડ મેન. હું તમને તમારાથી ખૂબ જ ખુશ છું તમે લોકોને યુ લવ પીપલ તમે લોકોને પ્રેમ કરો છો દેર ફોર યુ આર અ ગુડ મેન કારણ કે તમે ખૂબ જ સારા માણસ છો. પ્લીઝ ટેક ધીસ બેગ ઓફ મની બીકોઝ આઈ લવ યોર વર્ક એન્ડ થોટ. આ મહેરબાની કરીને તમે આ પૈસા લો કારણ કે મને તમારું વર્ક એટલે કાર્ય અને તમારા વિચારો ગમ્યા. ઓલ્ડ મેન સે થેન્ક યુ સર ધીસ બેગ ઓફ મની ઇન ફર્સ્ટ ફ્રૂટ ઓફ માય લિટલ ટ્રી. તો અહીંયા આપણે એક્ટિવિટી 4B જોઈ એક સરસ મજાનો એક સ્ટોરી જેવું હતું બરોબર છે. હવે એમાં રીડ ધ સ્ટોરી એન્ડ કમ્પ્લીટ ધ ટેબલ એક્શન અને રીઝન જે પ્રમાણે આપણે અહીંયા ફોર એમાં જોયું હતું એ જ પ્રમાણે 4B જોવાનું છે. તો અહીંયા આપેલું છે ધ ઓલ્ડ મેન વોઝ ડિગિંગ ધ અર્થ. શું કામ એને એક્શન તો કે હી વોઝ અહીંયા આપેલું છે કે હી વોઝ પ્લાન્ટિંગ મેંગો સેપલિંગ. હી વોઝ પ્લાન્ટિંગ મેંગો સેપલિંગ. ધ કિંગ વોઝ પ્લેસ્ડ વિથ એન ઓલ્ડ મેન હી લવડ
पीपल शू आवशे रीजन में ही लव्ड पीपल हवे रीजन लखेलू छे ही वॉज गुड मैन एंड ही वर्क फॉर अधर तो अहीं एक्शन में शू आवशे तो के तेनुं कारण शू हतुं तो के द किंग गीव हिम अ बेग ऑफ मनी अने पछी छे ही वॉन्टेड अधर टू गेट फ्रूट्स द ओल्ड मैन વોઝ પ્લેન્ટિંગ શેપલિંગ બરોબર છે તો તે છોડ ઉગાડતા હતા અને એમાંથી બધા બીજા લોકોને ફ્રૂટ મળશે એટલે એ કારણ હતું કેમ તો કે એક્શનમાં શું આવશે કે ઓલ્ડ મેન છે તે છોડ ઉગાડતા હતા તો અહીંયા એક્ટિવિટી 1-4 આપણે ચોથા પાઠની જોઈ લીધી છે હવે જ્યારે નેક્સ્ટ પીરિયડ આવશે ત્યારે આપણે એક્ટિવિટી 5 છે સરસ મજાનો છે એકવાર પાઠ વાંચજો સાયન્સ એન્ડ અવર લાઈફ ખૂબ જ સરસ પાઠ આપેલો છે તો એ હું તમને પછી જ્યારે નેક્સ્ટ પીરિયડ આવશે ત્યારે એક્ટિવિટી 5 કરાવીશ બરાબર છે તો સ્પેલિંગ જે લખાવું એ લખવાના છે અને પાકા પણ કરવાના છે નેક્સ્ટ હવે કોઈની કોઈને બુક આપવાની ઈચ્છા હોય તો તે આપી શકે છે હું દર વખતે બધાની પાસે માગું છું તો બુક લેતા આવજો વાંચજો અને વિડીયો જોતા રહેજો હરિ ઓમ